હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ આમળાનો મુખવાસ। તો અહીં મેં 1 કિલો જેટલા આમળા લીધા છે અને એકદમ ફ્રેશ છે, જેને મેં પાણીથી સારી રીતે સાફ કરીને પછી કોરા કરી લીધા છે। આજે હું તમને 2 અલગ અલગ રીતથી આમળાનો મુખવાસ કરીને બતાવીશ। તો પહેલી રીત આપણે કરીશું, જેના માટે એક આમળું લઈશું અને છરીની મદદથી આ રીતે 2 કટ કરીને એક આપણે સ્લાઇસ કાઢીશું। આમળા હાર્ડ હોય છે એટલે આ રીતે થોડી આપણને જ્યારે આપણે છરીથી કરશું ત્યારે થોડું અઘરું રહેશે, એટલે પણ આ મુખવાસ ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગે છે। આ રીતે આપણે આખા આમળાની પતલી પતલી સ્લાઇસ કરવાની છે। તમે તમારી ચોઈસ પ્રમાણે જાડી કે પતલી કતરણ કરી શકો છો, પણ આ રીતે પતલી કતરણ કરીને પછી તમે બીજી કોઈ વસ્તુ જોડે વરિયાળી કે ધાણા દાળ કે પછી અળસી જોડે તમે એડ કરીને ખાઓ તો પણ ટેસ્ટી લાગે છે, અને આ સ્લાઇસનો મુખવાસ તો તમે એમને પણ ખાઈ શકો છો। હવે આ રીતે આપણે આખા આમળાની પતલી પતલી સ્લાઇસ કરી લઈશું, અને હવે તમને હું બીજી રીત બતાવું છું। તો તેના માટે અહીં મેં ખમણી લીધી છે અને આપણે આમળાને આ રીતે ખમણી લઈશું। આમળાને આપણે બંને ડીટના ભાગ ઊભાની સાઈડ રાખીને પછી આપણે આમળાને એકદમ પ્રેસ કરીને ખમણવાના છે, જેથી એનું ખમણ એકદમ સરસ નીકળે। તો આ રીતે આપણે બધા આમળાને ખમણી લઈશું અને 2 અલગ રીતથી મુખવાસ રેડી કરી લઈશું। તો અહીં મેં થોડા આમળાને આ રીતે ખમણી લીધા છે અને મેં આમળામાંથી પાણી થોડું કાઢી લીધું છે। આ રીતે પ્રેસ કરીને પાણી કાઢી લીધું છે, કારણ કે આમળા તુરા હોય છે, તો એનો રસ આપણે કાઢી લઈશું અને પછી તેમાં આપણે મસાલા એડ કરશું। તમે જોઈ શકો છો કે પાણી કાઢ્યા બાદ આપણા હાથમાં આમળા ચોંટતા નથી, અને આ રીતે સ્લાઇસ પણ મેં રેડી કરી લીધી છે। તો સ્લાઇસને આપણે સાઈડ પર થોડી વાર રાખી દઈએ અને ખમણની અંદર આપણે અહીં મેં 1 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર એડ કર્યો છે અને 1 ટીસ્પૂન જેટલી જલજીરા એડ કરું છું। તમારે જલજીરા એડ ના કરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ જો તમારે માર્કેટ જેવો ટેસ્ટ જોઈતો હોય તો જલજીરા જરૂરથી એડ કરજો, અને 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરીશું। બસ આ 3 જ ઇન્ગ્રીડિયન્ટ્સથી આપણો મુખવાસ એકદમ રેડી થઈ જશે। જો તમારે દળેલી ખાંડ કે પછી સૂંઠ પાવડર એડ કરવો હોય તો પણ કરી શકો છો, પણ આ રીતે આટલા સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટ્સથી આપણો મુખવાસ એકદમ માર્કેટ જેવો બનશે। તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો। હવે બધું સારી રીતે મિક્સ થઈને એકદમ રેડી છે, અને આ રીતે પાણી કાઢીને જો તમે મુખવાસ બનાવશો તો 1 જ દિવસની અંદર સુકાઈ જશે। હવે આપણે સ્લાઇસને પણ લઈ લેશું અને તેમાં માત્ર આપણે સંચળ પાવડર અને જલજીરા જ એડ કરશું। અહીં મેં 1/2 ટીસ્પૂન જેટલી જલજીરા એડ કરી છે અને 1/2 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર એડ કરીશું। આમાં આપણે મરી પાવડર એડ નહીં કરીએ। તો એને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ। તો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે અને એકદમ રેડી છે। હવે આપણે એને સૂકવવા માટે રાખવાનો છે। તમે છાંયે જો સૂકવણી કરતા હોય તો એમને પણ રાખી શકો છો, અને જો તડકે સૂકવવાના હોય તો ઉપર એક આછું એવું કપડું રાખીને સૂકવી શકો છો। તો મારા આમળા એકદમ સુકાઈને રેડી છે। તમે જોઈ શકો છો કે કલર એનો સેજ ચેન્જ થઈ ગયો છે। જો તડકે તમે ડાયરેક્ટ સૂકવશો તો એકદમ બ્લેક થઈ જશે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખજો। તો બંને આમળાના મુખવાસ મારા એકદમ રેડી છે। મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો।